Yeah, we were on 131, right? 131. Or Yeah. 132. 132 we started. 132, yeah. Yeah, 132. So, did we read that, or we want to go to last 26, Gadra last 26? I think we read in English, and Harsaben said in Gujarati also, I think, right? Yes, I think we are doing the Vachna now. Okay, so. Swaminarayan. Haji, Jai Swaminarayan. Haji bhai. So we are on 132, and it was Vachnamrut Gadra last 26, I think we were reading, or we were going to read that. Haji. આપણે ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરતા હતા ને તો 2 કર્યા હતા અને ત્રીજું કરવાનું હતું પેલા. ઓકે. હાજી. સજાનંદ સ્વામી મહારાજની જય. ધાર્યા સર્વોપરી શ્રીજી ઉર્મહી સાધર્મ્ય અક્ષર બ્રહ્મ સમ સાધુ સર્વદેશી ધૈર્ય અવિચળ દ્રષ્ટિ મહી છે સંબંધ સાધુ સંગે અહો મૈત્રી अनुपम भक्तोत्तणा सूरदम साक्षात्कार स्वरूप दिव्य मूर्ति दिनकर भाईने नमन हृदय करू तमने नमन सजानंद स्वामी महाराजनी जय जय जय. ટ્રાન્સેન્ડેન્ટલ નોલેજ પાના નંબર 149, પ્રકરણ 132. ભગવાનના સંત, ગુણાતીત સંત, એમ ભગવાન ધારક સંત કેવા હોય એની વાત ચાલતી હતી. અને આમાં વચનામૃત ગઢડા છેલ્લા 26 એનું રેફરન્સ હતું. એમાં સ્વામિનારાયણ ભગવાને ગુણાતીત સંતની 5 વ્યાખ્યાઓ, એમના કયા લક્ષણ હોય એના 5 લક્ષણની વાત કરી હતી. એમાં કાલે શનિવારે આપણે વાંચ્યું હતું કે સોમવારે વાંચ્યું હતું કે 51 ભૂત મનુષ્યના દેહમાં હોય જેને પોતે વશ વર્તાવે છે. અને જે ગુણાતીત સંત હોય એ 51 ભૂતને પોતાના વશમાં રાખે. એટલે કે એ કોઈ પણ દેહના ભાવથી વિચલિત થાય નહીં. એ એક પહેલું લક્ષણ છે. એટલે દેહાતીત, દેહથી પર હોય. બીજું લક્ષણ છે કે જે કઈ કરે એ ભગવાનમાંથી આવે એટલું જ કરે. ગુણાતીત સંત હોય એ ટોટલી ભગવાનમાં રસબસ થઈને રહ્યા હોય. એટલે એનું દરેક સંકલ્પ, ભાવ કે ક્રિયા હંમેશા ભગવાનમાંથી જે કઈ આવે તે પ્રમાણેનું જ હોય. અને એમાં સિદ્ધની વાત કરી હતી. આપણે એ વાંચતા હતા કે એક રાજા હતા ને એના ગુરુ મોટા સિદ્ધ હતા. અને એ ગુરુ રાજાની રાણી પર થૂક્યા અને એનાથી રાજાની રાણીના મોઢા ઉપર ડાઘા પડી ગયા અને કોડ થઈ ગયો એને. અને પછી એ કોઈ રીતે ગયો નહીં, કેમ કે રાજાની રાણીને કોઈક એવો ખરાબ વિચાર આવી ગયો હતો.
અથવા તો ગુરુ માટે અભાવ આવી ગયો તો કે આવું બધું મસાલા વાળું ખાય છે, પાન ખાય છે, એવા વિચાર આવી ગયા હતા. એટલે એ ગુરુએ પછી રાજાએ કીધું કે તું જયારે એ ગુરુની માફી માંગીશ અને ખૂબ જ નિસ્વાર્થ ભાવે કોઈ પણ જાતના દોષ જોયા વિના માફી માંગીશ ત્યારે જ તને એમાંથી છૂટકો મળશે. અને રાણી સમજુ હતી, હોશિયાર હતી, એને માનીને એવી રીતે ગુરુને ટોટલ નિર્દોષ માનીને એમની માફી માંગી. અને ગુરુએ કીધું કે મારું એઠું પાણી એનાથી તું મોઢું ધોઈશ તો આ બધા ડાઘા જતા રહેશે. એટલે એ ગુરુ હંમેશા ભગવાનમાં એ રાણીને કોઈક વસ્તુ એવો કોઈક એને વસ્તુ નડતી હતી એ દૂર કરવા માટે આ આખો પ્રસંગ થયો હતો. એટલે કે ભગવાનના ધારક સંતો હોય એ ભગવાન માંથી જે આવે એ જ પ્રમાણે કરે. પછી આપણે ત્રીજું લક્ષણ છે કે ભગવાનના 5 વર્તમાન નિર્માની, નિષ્કામી, નિર્સ્નેહી, નિર્લોભી અને નિર્સ્વાદી એ પૂરેપૂરા પાળતા હોય. કોઈ એવા જીવને માટે થઈને જ પોતે સ્વાદ ગ્રહણ કરે કે માન ગ્રહણ કરે કે ગુસ્સો ગ્રહણ કરે, પણ એમની સામાન્ય પ્રકૃતિ, સ્વાભાવિક પ્રકૃતિ આ 5 વર્તમાન પાળવાની હોય. એટલે એ ત્રીજું લક્ષણ છે. ચોથું લક્ષણ એ હતું કે સંત હંમેશા પોતાને બ્રહ્મરૂપ માનીને જીવતા હોય. એટલે કે શબ્દાતીત હોય. માન અપમાન में एकता, સુખ દુઃખ में સંભાવ, એને કોઈ વસ્તુ ક્યાંય આડી ના આવે. અને ગુણાતીત હોય. એટલે કે પ્રકૃતિના જે 3 ગુણ છે, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ, તેનાથી પર વર્તતા હોય, એટલે નિર્ગુણ રીતે વર્તતા હોય. અને આ રીતે જે દુઃખ સુખ એવા જે દ્વંદ ભાવ હોય એનાથી ઉપર જીવતા હોય એવા, અને 3 અવસ્થા જાગૃત, સુષુપ્તિ અને સ્વપ્ન, એ ત્રણેયથી ઉપર જે જીવતા હોય એવા સંત ગુણાતીત કહેવાય. એટલે દેહાતીત, ભાવાતીત, શબ્દાતીત, ગુણાતીત અને બધે જ સંભાવ વાળા હોય. અને 5મું લક્ષણ છે કે હંમેશા ભગવાનની ભક્તિને વિશેષ હંમેશા મગ્ન હોય. એને ભગવાનની ભક્તિનું વ્યસન હોય. એટલે કે ભગવાનની ભક્તિ વિના એનાથી જરા પણ રહી શકાય જ નહીં. એટલે આ પ્રમાણે જીવન, એટલે યોગી બાપા પોતે આવું ખૂબ સુંદર ઉદાહરણ હતા, આ રીતે જીવતા હતા. એટલે આપણા ટાઈમમાં આપણે કાકાજીએ આપણને યોગી બાપાની ઓળખાણ કરાવીને ખરેખર ગુણાતીત સંત કેવા હોય એ યોગી બાપાના જીવનમાં આપણને બતાવ્યું. શાસ્ત્રીજી મહારાજની પ્રકૃતિ ખૂબ જ પ્રભાવશાળી હતી અને યોગી બાપાની પ્રકૃતિ એકદમ ગરીબ રાગ સ્વભાવની હતી. પણ એ બંનેનું જીવન જોઈએ તો આ 5 લક્ષણોથી આપણને ખ્યાલ આવે. અને એ જ રીતે જાગા સ્વામી, કૃષ્ણજી અદા એવા બધા જ બ્રહ્મ સ્વરૂપ સંતો અત્યારે પણ સાહેબ, સ્વામીજી, દિનકર અંકલ ગુણાતીત સ્વરૂપો એવી જ રીતે જીવતા આપણને દેખાય છે. એટલે આ રીતે કાકાજી આપણને યોગી બાપાની ઓળખાણ કરાવીને આપણને આ જાતની એક સ્થિતિનું વર્ણન કરી બતાવ્યું. સાથે સાથે યોગી બાપાનો એક એવો દાખલો હતો કે એક વખત એક સંત હતા, એમને ખૂબ જ આખો દિવસ કસર થઈ હશે, દાખલો પડ્યો હશે તો એ ખૂબ થાકી ગયા હતા. અને એક એમને અમુક માળાઓ કરતા હતા અને માળા કરતા કરતા એને ઊંઘ આવી ગઈ. તો યોગી બાપાએ એના હાથમાંથી માળા લઈને એની માળા પૂરી કરી આપી. એટલે હંમેશા બીજાનું ભલું કરવું, સૌનું ભલું થાવ એવો ભાવ રાખવો, હંમેશા ભગવાનમાં રહેવું, એ જ એનો દાખલો હતો. એટલે આવી રીતે આ પ્રકરણમાં ગુણાતીત સંત કેવી રીતે વર્તે, ભગવાનને ધારક સંત કેવી રીતે વર્તે એની વાત થઈ હતી. સત
સહજાનંદ સ્વામી મહારાજની જય જય જય. હવે આપણે વચનામૃત છેલ્લાનું 26મું સાંભળશું. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીમદ સદગુણશાલિનમ ચિદ ચિદિ વ્યાપ્તમ ચ દિવ્યાકૃતિમ જીવે સાક્ષર મુક્ત કોટિ સુખદમ નૈકાવતારાધિપમ નેયમ શ્રી પુરુષોત્તમમ મુનિવરે વૈદાદિકેત્યમ વિભુમ તન્મૂલાક્ષરયુક્તમેવ સહજ નંદમ ચ વંદે સદા. ગઢડા અંત્યનું 26મું. મન ઇન્દ્રિયોને દાબીને વર્તે તેવા સંતનું. આપણે 51 ભૂતની વાત સાંભળી તો એ 51 ભૂતમાં મન ઇન્દ્રિય પણ આવી જાય, એટલે એને દાબીને વર્તે તેવા સંતનું. સંવત 1885 કારતક સુધી એકાદશી ને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડામાંથી દાદા ખાચરના દરબારમાં શ્રી ગોપીનાથજીના મંદિરને વિશે વિરાજમાન હતા અને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજે એમ વાર્તા કરી છે, ભગવાનની પેઠે સેવા કરવા યોગ્ય એવા જે સંત તે કેવા હોય? તો ઇન્દ્રિયો, અંતકરણ આદિ જે માયાના ગુણ, તેની જે ક્રિયા તેને પોતે દાબીને વર્તે, પણ એની ક્રિયા એ કરીને પોતે દબાય નહીં અને ભગવાન સંબંધિત ક્રિયાને જ કરે, ભગવાન સંબંધી ક્રિયાને જ કરે અને પંચ વર્તમાનમાં દ્રઢ રહેતા હોય અને પોતાને બ્રહ્મરૂપ માને અને પુરુષોત્તમ ભગવાનની ઉપાસના કરે. એટલે આ 5 લક્ષણની વાત થઈ. તો એવા જે સંત તેને મનુષ્ય જેવા ન જાણવા અને દેવ જેવા પણ ન જાણવા, કેમ જે એવી ક્રિયા દેવ કે મનુષ્યને વિશેષ હોય નહીં અને એવા સંત મનુષ્ય છે તો પણ ભગવાનની પેઠે સેવા કરવા યોગ્ય છે. માટે જેને કલ્યાણનો ખપ હોય એવા જે પુરુષ, તેને એવા સંતની સેવા કરવી અને એવા સાધુ ગુણે યુક્ત જે બાઈ, તેની સેવા બાઈને કરવી. એટલે આ વાત ઉપર જ આપણે ગુણાતીત જ્યોતમાં એવા બ્રહ્મ સ્વરૂપી સંતો બહેનો છે એની સેવા બહેનોએ કરવી. પછી શ્રીજી મહારાજને આત્માનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, આ સત્સંગમાં જે વર્તમાનનો પ્રબંધ છે ત્યાં સુધી તો તેમાં જ્યાં સુધી રહેતો હોય ત્યાં સુધી તો જેવો તેવો હોય તેને પણ પંચ વિષય કરીને બંધન થાય નહીં, પણ કોઈ દેશકાળને યોગે કરીને સત્સંગમાંથી બહાર નીકળી જવાય તો પણ જેને પંચ વિષય બંધન ન કરી શકે તે પુરુષ કેવો હોય? તેના જે લક્ષણ તે કહો. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, જેની બુદ્ધિમાં ધર્માંશ વિશેષપણે વર્તતો હોય અને આસ્તિકપણું હોય, જે આ લોકમાં જે સારું નરસું કામ કરે છે તેનું જે સારું નરસું ફળ તે જરૂર પરલોકમાં ભોગવે છે, એવી દ્રઢમતી જેને હોય તથા લાજ હોય, જે પુંડું કરીશું તો આ લોકમાં માણસ આગળ શું મુખ દેખાડીશું, એવો જે હોય તે ગમે ત્યાં જાય તો પણ એને કોઈ પદાર્થ તથા સ્ત્રી આદિક તે બંધન કરી શકે નહીં. જે મયારામ ભટ્ટ છે તથા મુજી બ્રહ્મચારી છે તથા નિષ્કુળાનંદ સ્વામી છે, એવી જાતના જે હોય તેને સ્ત્રી, ધન આદિક પદાર્થનો યોગ થાય તો પણ એ ડગે નહીં. અને એવો હોય ને તેને જો એક આત્મનિષ્ઠાપણું હોય, જે હું તો આત્મા છું, બ્રહ્મ છું, તે મારે વિશે શુભ અશુભ ક્રિયા લાગતી નથી, હું તો અસંગ છું, એવું અંગ હોય તથા બીજું એમ હોય જે ભગવાનનો મહિમા બહુ સમજે અને મહિમાની બહુ વાર્તા કરે છે કે કાંઈક ધર્મ વિરુદ્ધ વર્તાઈ જશે તેનો શો ભાર છે, ભગવાનનો મહિમા બહુ મોટો છે, એ બે રીતના હોય
રીતના જે હોય તેમાં એ બે રીતના જે દોષ ધર્મ પાળવામાં મોટા અંતરાય રૂપ છે. માટે આવી રીતે સમજે તો સારું. જે આત્મનિષ્ઠા પણ યથાર્થ હોય અને ભગવાનનું મહાત્મા પણ સારી પેટે સમજે અને નિષ્કામપણું, નિર્લોભપણું, નિસ્વાર્થપણું, નિસ્નેહપણું અને નિર્માણપણું આદિ જે ધર્મ તેને ભગવાનની પ્રસન્નતાને અર્થે સમજીને દ્રઢપણે પાળે અને એમ સમજે છે હું એ ધર્મને પાળીશ તો મારી પર ભગવાન રાજી થશે અને જો મને કોઈ રીતે ધર્મમાંથી કઈ ભંગ પડશે તો ભગવાનનો મારી પર બહુ કુરાજીપો થશે. એવી રીતે જેના અંતરમાં દ્રઢ ગ્રંથિ હોય તે ભક્ત જે તે ધર્મમાંથી કોઈ દિવસ પડે જ નહીં અને એવો જે હોય તેને કોઈ માયિક પદાર્થ બંધન કરી શકે નહીં. આવી રીતની સમજણ વાળો ન હોય અને બીજો ગમે તેવો જ્ઞાન વાળો હોય, ભક્તિવાન હોય, તેને પણ ધર્મમાંથી કઈ ભંગ થઈ જાય ખરો અને માયિક પદાર્થ બંધન કરે ખરું. એ સિદ્ધાંત વાર્તા છે. પછી વળી શ્રીજી મહારાજે કૃપા કરીને એમ વાર્તા કરી છે અમને અહંકાર ન ગમે. કે અહંકાર ભક્તિપણાનો હોય, ત્યાગપણાનો હોય, વૈરાગ્યપણાનો હોય, બ્રહ્મપણાનો હોય, સમજણનો હોય કે વર્તમાન પાળ્યાનો હોય, એ રીતનો જે અહંકાર તે અમને ન ગમે. અને દંભ ન ગમે. તે દંભ તે શું? તે પોતાના હૃદયમાં ભગવાનનો નિશ્ચય, ભક્તિ અને ધર્મ તે થોડા હોય અને બીજાની આગળ પોતાની મોટપ વધારવા સારું. ઉપરથી તો તેને બહુ જણાવે તે ન ગમે અને પોતાને ભગવાનને જે અભેદપણે ભજે તે ન ગમે. તથા જે નિયમ ધાર્યો હોય તે નિયમને ઘડીક મૂકી દે અને વળી ઘડીકમાં પાળે એવી રીતે જે શિથિલ વર્તો હોય તે ન ગમે. અને ભગવાનનો મહિમા તો જાજો મોટો સમજે અને પોતાને અતિશય તુચ્છપણે સમજે પણ દેહથી જુદો તે આત્મા તે રૂપ પોતાને ન માને તે ન ગમે. અને હવે જે ગમે તે કહીએ છીએ જે ભગવાનનો મહિમા તો યથાર્થ સમજે અને પોતાના દેહથી વ્યતિરિક્ત જે પોતાનો આત્મા તેને બ્રહ્મરૂપ સમજે અને ધર્મમાં દ્રઢ રહ્યો હોય અને ભગવાનની અચળ ભક્તિ કરતો હોય આવી રીતનો પોતે હોય તો પણ સત્સંગમાં કોઈ કઈક ન સમજતો હોય અને ભગવાનનો નિશ્ચય તો હોય તેને મોટો જાણે અને તેની આગળ પોતાને અતિ તુચ્છ જાણે અને વાર્તા કર્યામાં પોતાના મુખે કરીને પોતાની સમજણનો કેપ કોઈની આગળ લગાર પણ જણાવે નહીં. એવો જે હોય તે અમને બહુ ગમે. એવી રીતે શ્રીજી મહારાજ વાર્તા કરીને પોતાને ઉતારે પધાર્યા. ઇતિ વચનામૃતમ છેલ્લાનું 26મું થયું. હાજી મેદનીબેન. હાજી સહજાનંદ સ્વામી મહારાજની જય. દિનકરજી મહારાજની જય. Vachnamrut Garita last 26. The sant who suppresses his mind and indriyas. And this says, on Kartik Suthi 11, Samvat 1885, 17th of November, 1828, Swami Sri Sajananji Maharaj was sitting in the mandir of Sri Gopinathji in Kadakachar Sarbar in Garita. He was dressed entirely in white clothes. And at that time, an assembly of Paramhans, as well as devotees from various places, had gathered before him. And thereupon, Sriji Maharaj said, "What are the characteristics of a sant who is worthy of being worshipped on par with God?" Well, such a sant suppresses the action of Maya's gunas, the indriyas, the antakaran, etc. But he
himself does not get suppressed by their actions. In addition to this, he only performs activities related to God. He is staunch in his observance of the 5 religious vows, and believing himself to be Brahmru, he worships Purushottam Bhagwan. Such a sant should not be thought of as a human being, nor should he be thought of as a deity, because such behavior is not possible for either humans or deities. Indeed, even though that sant appears to be human, he is still worthy of being worshipped on par with God. Therefore, whoever desires to attain liberation should serve such a sant. And also, females should serve females possessing such virtuous qualities. Then, Atmanand Swami asked Sriji Maharaj, regardless of how ordinary one may be, as long as one stays within the limits of the vows of this satsang, one will not become bound by the Panchvishev. Please narrate the characteristics of a person who cannot become bound by the Panchvishev, even though he may happen to leave the satsang fellowship due to unfavorable circumstances. Sriji Maharaj explained, if a person has dharma predominant in his mind, and if he has the qualities of an astic, in that he firmly believes, one who performs pious or impious karma in this realm will undoubtedly receive the respective fruits of those karmas in the realm beyond. And if he, having such firm belief, is concerned about his own reputation by thinking, if I do something immoral, what will people think of me? Then he will not become bound by any object, women or others, wherever he goes. For example, Mayaram Bhatt, Mulji Brahmachari, Vishwalanand Swami, and those of that caliber will never falter, even if they encounter women, wealth, etc. However, someone who is like this may, firstly, have the attributes of false Atma realization in thinking, I am the Atma, I am Brahma, so I am not affected by good or bad actions. I am absolutely detached from everything. Secondly, he may falsely understand the greatness of God. That is, he may talk a great deal about that greatness by saying, the greatness of God is so profound, so what harm is there in transgressing Dharma? In such a person, these 2 types of flaws could become major obstacles in the observance of Dharma. And therefore, it is better if he has genuine Atma realization. He thoroughly understands the greatness of God, and he firmly observes with understanding the various types of Dharma, such as the vows of non-lust, non-avarice, non-taste, non-attachment, non-egotism, etc., in order to please God. Such a person believes, if I observe Dharma, God will be extremely pleased with me. And if I deviate from Dharma in any way, then God will be extremely displeased with me. If he has this firm conviction within, then that devotee will never falter from Dharma in any way. On the other hand, if a person does not have this kind of understanding, then
regardless of how much jnana he may have or how much bhakti he may offer, he may still deviate from dharma or become bound by worldly objects. This is a fundamental truth. Sriji Maharaj again addressed the assembly out of compassion. I do not like vanity. That vanity may be of one's virtues of bhakti, renunciation, or vairagya, of one's attainment of the attributes of Brahma, of one's understanding, or of one's observance of the 5 religious vows. I do not like these or any other forms of vanity. Also, I do not like hypocrisy. What is hypocrisy? Well, although one may not have much faith, bhakti, or dharma, to outwardly pretend to possess them to a great extent in order to look pious in front of others is hypocrisy. And that I do not like. Nor do I like any person who, while worshiping God, eliminates the distinction between himself and God. I also do not like a person who behaves liberally. That is, after taking a vow, he adheres to it occasionally and relaxes from it occasionally. In addition, I do not like a person who, having extensively understood the profound glory of God, considers himself to be extremely insignificant and does not believe his true form to be the Atma, which is distinct from the body. Now I shall describe the type of person I do like. Such a person thoroughly understands the greatness of God. He understands his Atma, which is Yatirek, from the body, to be Brahma. He firmly observes Dharma and also staunchly engages in the bhakti of God. Despite having such virtues, if there is some devotee in the satsang fellowship who does not understand anything, yet has faith in God, then the former would consider the latter to be great and himself to be insignificant in comparison to that devotee. When speaking, such a person never reveals even the slightest pride in his wisdom. I am extremely pleased with the person who behaves in this manner. Having delivered this discourse, Sriji Maharaj returned to his residence. The Vaishnavrup Garita last 26. So Jana Swami Maharaj, Nijay. Okay. Any question or comment on that? Okay, we can go to 133 then. Okay, chapter 133, the caste/class system. This is from March 8th, 2002 at a Friday meeting. And this says, the class or caste system in Hinduism is frequently a point of confusion, contention, and misrepresentation amongst both Hindus themselves and members of other religions. This prompted the question, where did India's caste system come from, especially the practice of mistreating the lowest class?
India's caste system historically consists of 4 classes: Brahman, Brahmana, priests, Kshatriya, warriors, Vaishya, businessmen, and Shudra, laborers. The original intent of the system was to create a balance in society. Though sometimes defined differently, a similar set of classifications can be found in every government today. The first class, called Brahmana, were supposed to be the knowledge carriers of the culture. They had wide scriptural knowledge and were assigned the task of spreading it amongst society members. Thus, they formed the basis of religion. Brahmin, I need to change this spelling. Brahmin also conducted research for the benefit of society. For example, sages discovering new mantras. Hence, by today's occupational classification, preachers, teachers, and researchers can be considered as part of the first category. The fundamental basis of this first distinction was that a person who was inherently equipped to fulfill the role of the Brahman would be trained to do so. In time, however, instead of classifying those who did religious activities and carried knowledge as Brahman, the label became an attribute of one's birth. So the children of a Brahmin family were also known as Brahmins. Since the children of Brahmin were exposed to such activities since their childhood, it was generally easier for them to learn the rituals, but the system was not intended to be limited by bloodlines. The Brahmin distinction was one of qualities, not of birth. The second category was the warrior class. Its function was to uphold the law and protect society from invasion. Kings in India belonged to this class, but respected and took advice from the first class. They took care of the Brahmins so that society flourished in the correct direction. The basis of this was that the strength of society should be guided by the intellect of society. Today, we have a complex system of armed forces, and many world leaders also have military backgrounds. The third category was the class of businessmen. The class consisted of anyone who earned their own living, including merchants, farmers, and all other occupations. Today, we have a much greater expansion of this class. The last class consisted of laborers or service personnel. In general, this class was looked down upon because they were seemingly working for someone else. Typically, the misconception is that businessmen are those without a boss, but in reality, the customers are the boss. Within the fourth class were those that performed janitorial duties as well, such as street cleaning or making shoes from the leather of dead animals. The problem that arose was that the people that handled unsanitary things became immune to those things.
repeatedly being exposed to unclean situations, they carried bacteria that did not adversely affect them, but whoever came in contact with them would become sick. Thus, the prevailing idea was that their contact should be shunned. Instead of instituting procedures of universal sanitation, the people made arrangements such as having the laborers stay at the outskirts of the city. In time, however, they became ignorant outcasts because they had no access to education and limited financial support, and had limited financial support. They ended up becoming the poorest and most uneducated group of the classes. Further, without money and education, they became the victims of insults and harassment. For example, if they accidentally touched the upper classes, there would be resentment. The result was a mistreated lowest class called untouchables. This occurred because the original instructions for class division were disregarded. The central ideas behind the division were not based on prejudice and inequality, but rather advancement of society. This idea is not limited to Eastern thought. In fact, the prominent Western philosopher Plato had outlined a similar class structure consisting of guardian, Brahman, auxiliary, Kshatriya, and laborer, Vaishya, Shudra, classes in the Republic. Dalrymple recollected that when he first came to America in 1966, he would see the school janitors driving home in nice cars, while the students only had bicycles. Because of the system of sanitation here in America, diseases were not spread from those working in dirty environments. When the British began ruling India, they instituted a policy of educating the whole mass. Before this, education was limited to the first two and sparsely to the third class. At first, those belonging to the lower classes would not send their children to school. Instead, the children would help with the labor work. The British later made schooling compulsory. With the spread of education, the four-class system began to fade. Instead of the original four classes, the new distinctions were educated and non-educated, or rich and poor, respectively. Today, generally, everyone wants to send their children to school because they know it leads to a more prosperous life. So John and Swami Maharaj meeting. Hello, Harsha Ben. Harsha Ben. हेलो हाँ जी बोलो. हाँ जी જય સ્વામી મહારાજ આપણે પ્રકરણ 133 એમાં આપણે ઇન્ડિયામાં
નાત જાતનું બહુ મુશ્ત હોય, કોઈ બ્રાહ્મણ હોય, કોઈ વેપારી હોય, એટલે પેલા કેવા છો એમ પૂછે. ગામમાં આપણે ક્યાંય જઈએ તો અમુક જાતની નાત જાત પ્રમાણે એ પૂછે. એટલે એની પર ચર્ચા થઈ હતી. માર્ચની 8મી તારીખે 2002 શુક્રવારની સભામાં આ પ્રશ્ન નીકળ્યો હતો. હિન્દુ ધર્મમાં પહેલેથી હિન્દુ ધર્મને પશ્ચિમના ધર્મો એટલા માટે જ વગોવે છે કે બધાને સરખા નથી માનતા. પણ એમાં એક ખોટી વાત છે કે એવું ખરેખર નથી. ખરેખર બીજા ધર્મો હિન્દુ ધર્મને ઉતારી પાડવા માટે એવો પ્રશ્ન કરે. પણ આપણે તો સમજવું જોઈએ કે આ વર્ગની કે આ નાત જાતનું કેવી રીતે આવ્યું. અને એમાં યુઝ્યુઅલી બધા એમ પૂછે કે બીજા જે હલકી વર્ણના હોય એને સારી રીતે ન સમજાવે, ન એની સાથે વર્તન સારું ન કરે, એ વાત પર ગાંધીજીએ હરિજન આખો ચળવળ આદરી હતી. અને શુદ્ર જાતના લોકોને હરિજન કહ્યા હતા. ઇન્ડિયામાં ચાર મુખ્ય વર્ણ કહેવાય. વર્ણ એટલે કે એના જે કાર્યો હોય એ જીવવા માટે જે રીતે જીવતા હોય એની માટે તેને જે પોતાના ભરણ પોષણમાં માટે જે કાર્ય કરતા હોય એ ઉપર 4 વર્ણ કરવામાં આવ્યા હતા. એમાં બ્રાહ્મણ એટલે કે પંડિતો, ક્ષત્રિય એટલે કે લડાયક જાત, વૈશ્ય એટલે કે જે વ્યાપાર કરતા હોય, કોઈ જુદી જુદી જાતની એને કળા આવડતી હોય, શિલ્પકળા છે કે સોનીનું કામ છે, લુહારનું કામ છે, એવી સ્કિલ એવી જાતની કળાઓ આવતી. અને શુદ્ર જે સેવા કરતા હોય. તો એ પ્રમાણે સોસાયટીમાં એટલે કે આખા સમાજમાં સમાજ વ્યવસ્થા બરાબર રહે એ માટે આ પ્રકારના 4 વર્ણ કરવામાં આવ્યા હતા. અને એ 4 વર્ણના કાર્ય પ્રમાણે એની રહેણી કેણી પણ જુદી રહેતી. બ્રાહ્મણ હોય એ ભણાવવાનું કામ અને શાસ્ત્રનું કામ, પૂજાનું પાઠનું કામ કરતા હોય એટલે એ હંમેશા શુદ્ધ રીતે જ જોઈએ. એને બ્રાહ્મણના અમુક નિયમો હોય, 2 વાર નાહવું, 1 વાર ખાવું, અને જે પૂજા કરવી, ભગવાનની સ્તુતિ કરવી, મંદિરોમાં ભગવાનની પૂજા કરવી, પછી એ પ્રમાણેના યજ્ઞો કરાવવા, વિદ્યાદાન કરવું, એ જાતનું એનું કામ હતું. અને એને લીધે થઈને જે કોઈ પણ જાતની વિચાર વિમર્શ એ કરતા હોય, શાસ્ત્રો ભણતા હોય એ બ્રાહ્મણ જ કરતા. કેમ કે ત્યારે ભણવા ગણવાનું ટાઈમ ખૂબ લાગે અને બીજી જાત હોય એમાં એ લોકોને એવી રીતે સમય પસાર કરવો બી કદાચ પોસાય નહીં. કે કુંભારનો દીકરો હોય એ જો ભણવા ગણવા જાય તો પછી કુંભારનું કામ ક્યારે કરે. એટલે એ પ્રમાણે જે વસ્તુની જેની જરૂરિયાત હોય એ રીતે એ ભણતા. એટલે જો આ પ્રમાણે આપણે વિચાર કરીએ તો અત્યારે જે વ્યાખ્યાન કરતા હોય, જે ભણાવતા હોય, ટીચર હોય, જે રિસર્ચ કરતા હોય એ બધા બ્રાહ્મણ ગણાય. અને આ સામાન્ય રીતે આ પ્રમાણે એટલા માટે ભાગ પાડવામાં આવ્યા હતા કે એટલે આ પ્રમાણે જે
બધી ભણવા ગણવાની, પૂજા પાઠની એ બધી જે ક્રિયાઓ કરતા હોય એને બ્રાહ્મણ કહેવાય. અને પછી એના દીકરાઓ પણ બ્રાહ્મણ થાય અને એમ કરતા કરતા એ વ્યવસાયને ચાલુ રાખી શકે. અને એમ કરતા કરતા જન્મજાત બ્રાહ્મણની વાત શરૂ થઈ ગઈ. અને એવું હતું નહીં કે જે બ્રાહ્મણનો દીકરો હોય એ જ બ્રાહ્મણ ગણાય, પણ જે બ્રાહ્મણ રીતે ના વર્તે તો એ બ્રાહ્મણ ન ગણાવવું જોઈએ. એટલે આ વસ્તુ જો આપણે જ્યાં જન્મ્યા હોઈએ પણ જો આપણે એ રીતે ન વર્તીએ તો આપણને પોતાને બ્રાહ્મણ કેવડાવવાનો કોઈ અધિકાર નથી. એવી રીતે જે ક્ષત્રિય વર્ગના લોકો હતા એ કાયદા કાનૂન કેવી રીતે બરાબર સચવાય છે કે નહીં, બધા લોકો સરખી રીતે જીવે છે કે નહીં, અથવા તો યુદ્ધ થાય તો લડવા જવાનું હોય તેવી રીતે સૈનિક તરીકેનું કામ કરવાનું હોય એ ક્ષત્રિય કરતા. અને એમાં લોકોને રક્ષણ માટે ક્ષત્રિય ગણાતા. પણ જો ક્ષત્રિય થઈને બધાને દબાવે અને લૂંટફાટ કરે તો એ ખરેખર ક્ષત્રિય ના કહેવાય. ક્ષત્રિયના ધર્મ એમ હતા કે બ્રાહ્મણ પોતાનાથી જે અશક્ત હોય, જે વૃદ્ધ હોય એ બધાનું રક્ષણ કરવું, સાથે સાથે સમાજમાં ધર્મ સચવાઈ રહે એટલે કે ધર્મ કરનાર બ્રાહ્મણોનું પોષણ કરવું. ક્ષત્રિય હોય એટલે રાજા વર્ગ હોય કે અથવા તો એ જાતના સૈનિક હોય, સલાહકાર હોય, એ બધા ક્ષત્રિય કહેવાતા. આજે પણ આપણે જે શસ્ત્રધારી માણસ હોય એ ક્ષત્રિય કહેવાય કે જે અને સાથે સાથે રાજકીય શાસન કરતા હોય એ લોકો પણ ક્ષત્રિય ગણાય. ત્રીજું વર્ણ હતું વ્યાપારી, વૈશ્ય. અને વૈશ્યમાં કોઈને પણ પોતાની ઉપજ કરીને જીવન જીવવાનું હોય, કોઈ પણ વસ્તુ બનાવીને, કોઈ પણ કળા કારીગરી કરીને, એટલે કે સુથાર, લોહાર, સોની, કુંભાર, મોસ્ટલી જે વેપાર વણજ નું કામ કરતા હોય એ વૈશ્ય કહેવાય. અને હવે તો આ કેટેગરીમાં ઘણી બધી જુદી જુદી વસ્તુઓ આવી જાય. એટલે જે કૃષિકાર, ખેડૂત હોય, પટેલ હોય એ પણ વૈશ્યમાં આવે. અને ચોથો જે વર્ણ હતો એ સેવકનો, કે જે કોઈ બીજાની સેવા કરીને પોતાનું અર્થ ઉપાર્જન કરતા હોય, પોતે પૈસા કમાતા હોય, એ બધા જ શુદ્ર કહેવાય. પણ એમાં પછી સાફ સફાઈ કરનારા, ફૂડ સર્વ કરનારા એ બધા જ આવી જતા. અથવા તો ઘરમાં બી કામકાજ કરીને ચોખ્ખાઈનું જે કામ કરતા હોય એ બધા શુદ્ર કહેવાતા. અને અત્યારે સર્વિસ ક્લાસ એટલે કે જેનિટોરિયલ, કોઈ પણ જાતની સર્વિસ જે કરતા હોય, જેમાં બીજાની સેવા કરીને પૈસા કમાતા હોય, એ આખો એવો જાત આવે. હવે આમાં તકલીફ ક્યાં શરૂ થઈ ગઈ કે જે લોકો સાફ સફાઈ કામ કરતા હોય એમાં ઘણી વખત પોતાનું જીવન પણ એવું ચોખ્ખું ના રહી શકે. અને એને લીધે થઈને શુદ્ર જાત હોય એનાથી એનું રહેણી કહેણી પણ એટલી શુદ્ધ ન હોય. અને એને લીધે થઈને રોગચાળો ન પાકે કે એને લીધે થઈને કોઈ તકલીફ ના આવે, એટલા માટે બાકીના 3 વર્ણ એના હાથનું પાણી ન પીતા. અને આ વસ્તુ સમજવાને બદલે એક જાતનું અસ્પૃશ્ય, આપણે એમ જેને કહીએ કે હરિજન હોય એને અડવું નહીં, એટલે એવી જાતનો એક ભાવના સમાજમાં પ્રગટ થઈ. અને એને લીધે થઈને જે લોકો સેવા કરતા હતા, જે
બધાનું કામ જે કોઈ ના કરે એવું બધું કામ કરતા હતા એને હલકા ગણવા માંડ્યા. અને આ પ્રમાણે અને એકચ્યુઅલી તો આ વસ્તુ બ્રિટિશ લોકોએ આ વસ્તુનો ખૂબ લાભ ઉઠાવ્યો. એ લોકોએ આ વસ્તુને આખું રાજકીય પેલું આપી, રાજકીય ઇન્ફ્લુઅન્સ આપી અને ભાગલા પાડવામાં, સમાજના ભાગલા પાડવામાં, એકબીજાથી ઉશ્કેરવામાં, એટલે ડિવાઇડ એન્ડ રૂલના નિયમ પ્રમાણે કે આવી રીતે મતભેદ ઉભો કરી અને બધા રાજ્યોમાં જો પ્રજામાં આ પ્રમાણે અસંતોષ ફેલાય એને લીધે થઈને એકબીજાનો વિશ્વાસ ન કરે તો જે પોતે બહારથી આવેલા હતા તો એની પર રાજ્ય કરી શકે, દબાવી શકે, એકબીજાની સામે ઉશ્કેરી અને પોતે શું કહેવાય કે બે બિલાડીના ઝઘડામાં ત્રીજો ફાવી જાય એના જેવું. એવી રીતે આ વસ્તુ ને રાજકીય બહુ જ મહત્વ આપવામાં આવ્યું અને એને લીધે થઈને આપણે આટલા વર્ષો જયારે ગુલામી હતી ત્યારે આ સૌથી મોટો પ્રશ્ન ગુલામી બાદ આપણને અત્યારે પણ અત્યારના ભારતમાં પણ આ વસ્તુ એક એવી વસ્તુ છે કે જેને લીધે થઈને બધી જ હિન્દુઓમાં એક જાતનો અસંતોષ રહ્યા કરે. આ જ રીતે એકચ્યુઅલી તો આ જે વિચાર હતો વર્ણનો એ કોઈ પણ સુસંસ્કૃત સમાજ હોય એમાં આવી રીતે ભાગલા પડતા જ હોય. જેમ પ્લેટો જે વેસ્ટર્ન ફિલોસોફર હતો એને પણ બતાવ્યું હતું કે જે ગાર્ડિયન, ઓક્સિલિયરી એટલે કે હેલ્પ કરનાર અને લેબરર એમ ત્રણ ભાગ એને પણ પાડ્યા હતા કે કોઈ પણ રિપબ્લિકમાં એટલે કોઈ પણ દેશમાં, કોઈ પણ વ્યવસ્થિત સમાજમાં આ પ્રમાણેના ક્લાસીસ હોય. દિનકર અંકલે પણ વાત કરી હતી કે 1966 જયારે અમેરિકામાં આવ્યા ત્યારે સ્કૂલના જે જેનિટર હોય એટલે કે સ્કૂલ સાફ રાખવાના, જે સાફ કરવાના ને એવા જે કામ કરતા હોય એ પણ પોતે સારી કારમાં, અત્યારે આપણે અમેરિકામાં જોઈએ છીએ કે વેટર હોય કે કોઈ ઘરની સફાઈનું કામ કરતા એ પણ પોતાની કારમાં આવે અને પોતાની કારમાં જાય. એટલે મીન્સ કે એની સ્થિતિ સામાન્ય મધ્યમ વર્ગમાં ગણી જવાય. એટલે આ પ્રમાણે અહીંયા આગળ જે ચોખ્ખાઈ છે, રેણી કેણી છે, એને લીધે થઈને હલકું કામ કરનાર પણ હલકું એટલા માટે કહેવાય કે જે સાફ સફાઈ નું હોય પણ અહીંયા ચોખ્ખી રીતે થતું હોય એટલે એ લોકોને કોઈ એને લીધે રોગ ફેલાવાનો કે એવો કોઈ પ્રસંગ ના બને. એટલે કે જો આપણે એવી રીતે વ્યવસ્થા રાખીએ તો પછી આપણને આખો જે અસ્પૃશ્યતાનો પ્રશ્ન છે એ આડો ના આવે. જયારે બ્રિટિશ લોકો ભારત પર રાજ્ય કરતા હતા ત્યારે એ લોકોએ આખું આપણું જે ભણતર હતું એ ચેન્જ કરી નાખ્યું હતું અને ખાલી પેલા બે વર્ગ એટલે કે બ્રાહ્મણ અને બ્રિટિશ સિસ્ટમ આવી એમાં બધાને ભણાવવાનું અને એ એકદમ કાયદાની રીતે બધા જ છોકરાઓને સ્કૂલે મોકલવા જ જોઈએ એવી રીતે નક્કી થયું અને એને લીધે થઈને આ વર્ગભેદ ને એ બધું પ્રચલિત થયું અને એને લીધે થઈ અને હવે અત્યારે આપણે બધા જ છોકરાઓ ભણે છે જે પોતપોતાના અને એક જુદો ક્લાસ શરૂ થઈ ગયો કે એજ્યુકેટેડ ભણેલા ગણેલા લોકો હોય એને સારી નોકરી મળે એટલે એનું જીવન ધોરણ પણ ઊંચું થાય અને અભણ હોય એની પ્રગતિમાં પાછળ રહી જાય. એટલે આવી રીતે હંમેશા
જીવનમાં વર્ગભેદ તો રહેવાનું જ, અને આ વસ્તુ સમજીને જે જીવે એ એમાંથી ફાયદો લઈ શકે. સજાનંદ સ્વામી મહારાજની જય જય જય. જય સ્વામિનારાયણ. Haji, Jai Swaminarayan. Okay, any question or comment? કોઈને કઈ પૂછવું છે આમાં? Okay, then we will continue tomorrow, 1:34. સજાનંદ સ્વામી મહારાજની જય. જય સ્વામિનારાયણ everybody. બધાને જય સ્વામિનારાયણ. Call recording off. તમે બધાને જય સ્વામિનારાયણ. બધાને જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ પ્રભુ. આપને સર્વ